નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે। આજે આપણે જાણીશું કોમન બીમારી જે બધાને સામાન્ય રીતે થતી જ હોય છે। શરદી થાય, ખાંસી થાય, કોઈકને કફવાળી ખાંસી થાય, કોઈકને સૂકી ખાંસી થાય અને કફ થાય, ફેફસામાં કફ થાય। આ બધી વસ્તુ કોમન થઈ ગઈ ને અત્યારના સમયમાં તો ઋતુનું કાંઈ નક્કી જ નથી હોતું। બે ઋતુ ભેગી થાય, સવારે કંઈક અલગ હોય, સાંજે બપોરે કંઈક અલગ હોય। તો આ વખતે આવા સમયમાં બીમાર પડવું કોમન છે। તો આ સમયે આપણે શું ધ્યાન રાખવું જોઈએ? ખાસ કરીને ચોમાસામાં ને શિયાળામાં પ્રોબ્લેમ વધારે રહેતી હોય તો દવા લેવાથી રાહત તો થઈ જાય, પણ થોડી ઘણી અંશે આપણના શરીરને નુકસાન પણ કરે છે। તો બનતા ત્યાં સુધી ઘરેલું ઉપચારથી જો શરદી ખાંસી ને કફ સારો થતો હોય તો દવા ન લેવી જોઈએ। તો આજે આપણે એવા જ થોડાક ઉપાયો જાણીશું જે આયુર્વેદિક છે। ઘરે તમને એની સામગ્રી આસાનીથી મળી જશે। બનાવવું અને વાપરવું સરળ પણ છે અને એની કોઈ આડઅસર પણ નથી। તો જાણીએ આપણે કેટલાક ઉપાયો। આપણે એક હેલ્થી ચા જાણીએ। જે રીતના ગ્રીન ટી હેલ્થી હોય એ રીતના તે શરદી ખાંસી માટે એક ચા છે, જે આપણે આજે એની રીત જાણીશું કઈ રીતના બનાવવાની। તો 200 ml પાણી લો, એની અંદર થોડુંક આદું નાખો, થોડોક ફુદીનાના 4-5 પાંદડા નાખો, 4-5 તુલસીના પાંદડા નાખો, લીલી ચાયપત્તી થોડી એવી નાખો, પછી લવિંગનો પાવડર નાખો, તજનો પાવડર, મરીનો પાવડર અને અરડુસીના પાન। મિત્રો, અરડુસીના પાન શરદી ખાંસી માટે બહુ જ ફાયદાકારક છે, એટલે મળે તો અરડુસીના પાન તો જરૂરથી નાખવા। આ બધાને ત્યાં સુધી ઉકાળવાનું કે જ્યાં સુધી એની સુગંધ બહાર ના આવે। સુગંધ આવે પછી તમે ઈચ્છો તો એમાં સાકર કે પછી મધ નાખી શકો છો। મિત્રો, ખાંડ ના નાખતા। ખાંડ છે એ શરદી ખાંસીને વધારવાનું કામ કરે છે, એટલે સાકર કે મધ નાખી શકો છો અને લીંબુનો રસ નાખી તમે આ ચા ટ્રાય કરી શકો છો। જો આ ચા તમે રોજ સવારમાં લો તો જરૂરથી ફાયદો થાય છે, તમારા કફમાં પણ રાહત થાય છે અને શરદી ખાંસી પણ દૂર થાય છે। આવો જ બીજો ઉપાય જાણીએ તો આદુનું ચૂરણ, મતલબ કે આદુને ક્રશ કરવાનું, એની જોડે લીંબુ અને મીઠું 3 વસ્તુ ભેગી કરીને તમે જો જેમાં પહેલાં રોજ લો તો તમારી પાચન શક્તિ પણ વધે છે, ખોરાક પચવામાં પણ આસાની રહે છે અને શરદી ખાંસી કફમાં પણ રાહત થાય છે। મિત્રો, આ 3 વસ્તુ એવી છે કે એનાથી કોઈ આડઅસર કોઈને થતી નથી। તો આ જરૂરથી તમે ટ્રાય કરજો। હવે જોઈએ હજી એક ઉપાય, જેમાં છે એલચી અને લવિંગ। એલચી અને લવિંગને ત્યાં સુધી શેકવાના છે જ્યાં સુધી ડાર્ક બ્રાઉન ન થાય, મતલબ કે એલચી બળી ગઈ હોય એવી ના દેખાય ત્યાં સુધી શેકવાનું છે। બંનેનો પાવડર કરી અને મધ સાથે જો રોજ 2 ટાઈમ લેવામાં આવે તો તમને જરૂરથી શરદી ખાંસીમાં રાહત થાય છે અને જો કફ થતો હોય તો એ અટકી જાય છે, મતલબ કે કફ દોષ રહેતો નથી। હવે આગળ જોઈએ તો આદુ, એટલે કે આદુમાંથી જ સૂંઠ બને છે। સૂંઠ અને ગોળ બેઉ મિક્સ કરી અને આપણે સૂંઠની ગોળી બનાવીએ છીએ। એ સૂંઠની ગોળી શરીરને શક્તિ પણ આપે છે, ગરમી આપે છે, શરદી ઉધરસ ને કફ માટે આ ગરમ વસ્તુ બહુ જ ઉપયોગી છે, હેલ્ધી પણ છે। જો રોજ સવારે તમે એક ગોળી લો ને તો મિત્રો આપણે માંદા ના પડીએ એવું કહે છે લોકો। સૂંઠની ગોળી એટલી હેલ્ધી છે અને પહેલાંના સમયમાં દવાઓ કરતાં સૂંઠ વધારે લોકો વાપરતા હતા। સૂંઠની ગોળી જો રોજ તમે એક લેશો ને તો કફ, જો ફેફસામાં કફ થયો હશે ને તો એ પણ છૂટો પડી જશે। હવે વાત કરીએ ગંઠોડાની રાબની। ગંઠોડાની રાબ જો પીવામાં આવે ને તો શરીરને એનર્જી એટલે કે શક્તિ તો મળે છે, ચક્કર આવતા અટકે છે અને લો બીપીમાં પણ રાહત થાય છે। ગંઠોડાની રાબ રોજ પીવો। આ પ્રોબ્લેમ હોય તો રોજ થોડી પીવી જોઈએ અને ના હોય તો થાય ત્યારે તમે પીવો તો જરૂરથી રાહત મળે છે। હવે જોઈએ મરી પાવડર અને લીંડી પાવડર। આ બંનેને સૂંઠ સાથે મિક્સ કરી દેવાનું અને પછી જો એનું આ ત્રિકૂટ ચૂર્ણ લેવામાં આવે ને તો શરદી ઉધરસમાં બહુ જ રાહત થાય છે। પછી જોઈએ તો
અજમાને તવા ઉપર શેકીને એની વરાળ કપડાં વડે લઈ અને છાતી ઉપર જો શેક કરવામાં આવે ને, આને એમ કહેવાય કે અજમાનો ગોટાલ શેક. એ જો કરવામાં આવે ને તો ફેફસામાં જે કફ હોય છે ને એ છૂટો પડી જાય છે. મોટી ઉંમરના ને આ તકલીફ વધારે હોય, કફ છે એ ફેફસામાં જમા થઈ ગયો હોય, તો એને જો આવો નિયમિત શેક કરવામાં આવે ને અજમાનો, તો એનાથી કફ છૂટો પડી જાય છે અને જે શરદી ઉધરસ કફના લીધેથી થઈ હોય તેમાં પણ રાહત મળે છે. હવે હળદર મીઠાના જો કોગળા કરવામાં આવે કે પછી હળદરનું દૂધ કે હળદરનું પાણી પીવામાં આવે તો શરદી ઉધરસમાં ઘણો ફાયદો થાય છે. અને આ વસ્તુ તો બધાએ એકવાર તો અચૂક અજમાવી જ હશે, કેમ કે હળદરનું દૂધ પીવું કે હળદરવાળું પાણી પીવું, હળદરમાં અજમા નાખીને પીવું, સૂકી હળદર પીવી, હળદરને મધ સાથે પીવું, આ બધી જ વસ્તુ છે શરદી ખાંસી માટે બહુ જ રાહત આપે છે. હવે જોઈએ અજમાનું પાણી. અજમાનું પાણી પીએ ને તો શરીરને ગરમાહટ મળે છે અને શરદી ખાંસી અને સ્પેશિયલી વાયુમાં રાહત મળે છે. જેને વાયુની તકલીફ હોય એણે રેગ્યુલર અજમાનું પાણી પીવાની આદત રાખવી જોઈએ. હવે જોઈએ તો અજમાના પાણીમાં હળદર, ઘી અને મીઠું નાખી અને હુંફાળું ગરમ કરી અને કોગળા કરવામાં આવે ને તો ગળું સાફ રહે છે અને થ્રોટ ઇન્ફેક્શનથી રાહત થાય છે. મતલબ કે ગળામાં જે તકલીફ થતી હોય એનાથી રાહત થાય છે. ગળામાં જે ઘણાને કફ રહેતો હોય તો એનાથી રાહત થાય છે. અને આ કફના લીધેથી કે ગળાની તકલીફના લીધેથી થ્રોટ ઇન્ફેક્શન જે થાય એમાં પણ રાહત મળે છે. તો મિત્રો, આ બધા હતા ઉપાયો જે ઘરેલું છે. બધી જ વસ્તુ ઘરે આસાનીથી મળી જાય છે અને એની કોઈ આડઅસર પણ નથી. તો મિત્રો, આ અમારા ઉપાયો છે તે તમે જરૂરથી ટ્રાય કરજો. શરદી ખાંસી કફમાં જરૂરથી રાહત મળશે. અને અમારી ચેનલમાં આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવા નવા વિડીયો જોવા માટે બેલ આઇકન પર ક્લિક કરજો. મારો વિડીયો જોવા માટે સૌ કોઈને ધન્યવાદ.